નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આઈસીબી ન્યૂઝ. ગૃહમંત્રી અમિત શાહનો હાલમાં જ કોરોનાનો રિપોર્ટ પોઝિટિવ સામે આવ્યો છે અને ત્યારબાદ તેમના સારા સ્વાસ્થ્ય માટે અનેક કાર્યક્રમો અલગ અલગ જગ્યાએ કરવામાં આવી રહ્યા છે. ત્યારે વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરમાં રાજ્યમંત્રી યોગેશ પટેલ દ્વારા અમિત શાહનું સ્વાસ્થ્ય જલ્દીથી જલ્દી સુધરે અને કોરોનાને માત આપી તેઓ જલ્દી સાજા થઈ જાય તે માટે તેમના માટે શહેરના જાગનાથ મહાદેવ મંદિરમાં મહામૃત્યુંજય જાપ કરવામાં આવ્યા હતા. વૈશ્વિક મહામારી કોરોનાનો વ્યાપ દિવસે ને દિવસે વધી રહ્યો છે. આમ નાગરિકની સાથે સાથે કોરોના વોરિયર્સ, ડોક્ટરો અને પછી હવે રાજકીય નેતા પણ કોરોનાના કહેરના સકંજામાં સંપળાયા છે. હાલમાં જ દેશના ગૃહમંત્રી અમિત શાહ કોરોના સંક્રમિત થયા છે અને દિલ્હીની હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ગૃહમંત્રી અમિત શાહ કોરોના સંક્રમિત થતાં તેમના સમર્થકોમાં સોંપો પડી ગયો છે. તેઓ જલ્દીમાં જલ્દી સાજા થાય તે માટે રાજ્યભરમાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરાના અને રાજ્યકક્ષાના મંત્રી યોગેશ પટેલે પણ નવનાથ પૈકી કલાલી શ્રી જાગનાથ મહાદેવ મંદિર ખાતે શિવશક્તિ યજ્ઞ અને મહામૃત્યુંજય જાપનું આયોજન કર્યું, જેમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે ભૂદેવો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી. આ પ્રસંગે ભાજપના અનેક પદાધિકારીઓ, હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા અને અમિત શાહનું સ્વાસ્થ્ય ઝડપથી સુધરે તે માટે સૌએ ભેગા મળીને પ્રાર્થના કરી હતી. દેશમાં તેમજ દુનિયામાં કોરોના વાયરસ જે ફેલાયો છે એમાં દુનિયામાં તો કરોડો લોકો આમાં સફળાય છે. આપણા ગુજરાતમાં બી અનેક લોકો આ રોગમાં સફળાય. આપણા દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, જેઓને થોડા દિવસ પહેલાં કોરોના વાયરસ થવાથી દવાખાનામાં અત્યારે દાખલ છે, ભગવાન શિવજીને પ્રાર્થના કરું કે જલ્દી એમનું સ્વાસ્થ્ય સુધરે એ માટે આ જાગનાથ મહાદેવમાં 2007માં ભૂમિપૂજન હમણાં હસ્તે થયેલું. આપણે આજે શિવ પરિવાર દ્વારા અહીં શિવ શક્તિ યજ્ઞ અને મૃત્યુદય જપ કરવામાં આવનાર છે અને શાસ્ત્રોક્ત વિધિ રીતે આ યજ્ઞ થવાનો છે અને ભગવાન શિવજીને પ્રાર્થના કરું જલ્દી, કારણ કે આજે દેશમાં એમની ખાસ જરૂર છે. અને તેવી જ રીતે આ રોગમાં સપડાયેલા દર્દીઓને માટે પણ હું પ્રાર્થના કરું છું. ડૉક્ટરો, નર્સો, પોલીસ જે બી એની સાથે સેવામાં લાગેલા છે, આ બધાનું સ્વાસ્થ્ય સારું રહે એ માટે ભગવાન શિવજીને પ્રાર્થના. આપ જોઈ રહ્યા છો આઈસીબી 24 ન્યૂઝ. વધુ જાણકારી માટે સંપર્ક કરો 9624143950.